नमस्कार मित्रों, छेले आपणे उष्मा गति शास्त्र नी अंदर छेले आपणे संतरण वाली थियरी जोई गया था कि जेनी अंदर आपणे सॉरी उष्मा आधारित वाला प्रश्न आपणे छेले जोई गया था। हवे आपणे आजे कैलोरीमीटर द्वारा डेल्टा यू और डेल्टा एच नु मापन। कैलोरी मितियों द्वारा डेल्टा यू अने डेल्टा एच नू मापन। आज आपणे डेल्टा यू अने डेल्टा एच माथी फक्त कैलोरी मिति द्वारा डेल्टा यू अने डेल्टा एच नु मापन। डेल्टा यू એટલે આંતરિક ઊર્જાનો ફેરફાર, ડેલ્ટા એચ એટલે એન્થાલ્પીનો ફેરફાર। આ વસ્તુ અચળ કદે આવશે, આ વસ્તુ અચળ દબાણે આવશે। તો પહેલા તો કેલરી મિતિ એટલે શું, कैलोरी मिति विषय समझिए। कैलोरी मितियो, कैलोरी मितियो, तो कैलोरी मिति एटले शुं, तो जे रासायनिक अने भौतिक प्रक्रम दरमियान ऊर्जा नो जे फेरफार जोवा मळे छे तेने प्रायोगिक तकनी थी अवलोकन करी सकाय छे, तेने कैलोरी मितीय कहे छे। आम तो कैलरी मितीय नो मतलब आपणे समझिए, कैलरी अने मितीय, कैलरी एटले के हीट, जेने आपणे कहेवाय उष्मा, उष्मानो अभ्यास कोणा द्वारा, कैलोरीमीटर नामना साधन द्वारा। कोई पण रासायनिक अने भौतिक प्रक्रम दरमियान जे ऊर्जा उत्पन्न थाय, ऊर्जा एटले उष्मा, ए उष्मा ने आपणे एक बॉम्ब कैलोरीमीटर, कैलोरीमीटर नो कहो तो आपणे छे बॉम्ब कैलोरीमीटर, बॉम्ब कैलोरीमीटर द्वारा उष्मानो जे फेरफार मापवामां आवे छे तेने आपणे कैलोरीमीटर तरीके ओळखवामां आवे छे।
એટલે કેલરીમીટરની અંદર કયો શબ્દ આવેલો છે આપણો કેલરીમીટર એવો શબ્દ આપણને જોવા મળે છે હવે આ બોમ્બ કેલરીમીટર દે આ બોમ્બ કેલરીમીટર દે એક પ્રવાહીમાં ડૂબાડવામાં આવે છે બોમ્બ કેલરીમીટરને એક પ્રવાહીમાં ડૂબાડવામાં આવે છે પ્રવાહી એટલે શું આમ તો ત્રણ અલગ અલગ પ્રકારની વ્યવસ્થા હોય છે ઘન પણ હોય પ્રવાહી પણ હોય અથવા વાયુ પણ હોય પણ આપણે જે પ્રવાહી તરીકે પાણી લેવામાં આવે છે એ પાણીના પાત્રની અંદર ડૂબાડવામાં આવે છે તે સમયે પ્રવાહીની ઉષ્માધારિતા અને કેલરીમીટરની ઉષ્માધારિતા જાણતા હોઈએ તો તાપમાનના ફેરફારથી ઉદ્ભવેલી ઉષ્માનું માપન કરી શકાય છે હવે આ વસ્તુ સમજવા માટે આપણે એક બોમ્બ કેલરીમીટરનું પાત્ર લેવું પડશે એ બોમ્બ કેલરીમીટરનું પાત્ર કેવું છે એનું આપણે આકૃતિ દ્વારા જરા સમજીએ છીએ અને માપન કરવા માટે આપણે ડેલ્ટા યુના સંદર્ભમાં બોમ્બ કેલરીમીટર ઉપયોગ કરીશું એટલે કે અચળ કદે ઉષ્માનો ફેરફાર મિત્રો આ વસ્તુ સમજવા માટે આપણે એક બોમ્બ કેલરીમીટર પાત્રનો આપણે ઉપયોગ કરીએ છીએ બોમ્બ કેલરીમીટર કેવું છે તો આપણી જોડે એક અહીંયા સ્ટીલનું મોટું પાત્ર છે કેવું પાત્ર છે સ્ટીલનું પાત્ર છે કેવું પાત્ર છે સ્ટીલનું સ્ટીલનું પાત્ર એની આજુબાજુ આપણે પ્લાસ્ટિક વડે સોરી એની અંદરની સાઈડ પ્લાસ્ટિક વડે આપણે ઇન્સ્યુલિંગ કરી દઈએ છીએ કોના દ્વારા પ્લાસ્ટિક વડે કોના વડે આપણે ઇન્સ્યુલિંગ કર્યું પ્લાસ્ટિક વડે પ્લાસ્ટિક વડે શું કરી દઈશું ઇન્સ્યુલેશન આમ કરવાનું કારણ શું તો પાત્રની અંદર રહેલું પાણી જે ગરમી આપવાથી ગરમ થાય છે તેમાંથી જે ઉષ્મા બને છે એ ઉષ્મા બહાર ન જાય તેટલા માટે એટલે આપણે એને શું કહેવાય છે એડિયાબેટિક અંદરથી ઉષ્મા બહાર આવતી નથી આ પાત્રની અંદર આપણે શું કરીશું પાણી લેવામાં આવે છે પાણી
આપણે વાત કરી કે બોમ કેલોરીમીટર ની અંદર આપણે પ્રવાહી તરીકે લેવામાં આવે છે, આ પ્રવાહી તરીકે ની અંદર શું હોય છે? પાણી, જેને આપણે H2O પ્રવાહી. અને આખા પાત્રને શું કહે? જળ ઉષ્મક. લખવું હોય તો સૌ પ્રથમ એક સ્ટીલનું પાત્ર લેવામાં આવે છે, એની અંદરની સાઈડ પ્લાસ્ટિકનું પાતળું કોટિંગ આવરણ અથવા ઇન્સ્યુલિંગ કરવામાં આવે છે, પાત્રની અંદર પાણી ભરવામાં આવે છે, અને એ પ્લાસ્ટિકનું આવરણ કરવાનું કારણ શું? તો અંદરથી જે ઉષ્મા જે મળે છે એ ઉષ્મા બહાર જતી નથી. તો આ પ્રક્રિયા દરમિયાન કદમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. જેટલું પાત્રમાં પાણી લીધેલું હશે એટલું જ પાત્ર આપણે એની અંદર જોવા મળે છે. મિત્રો, તો આપણેની અંદર આકૃતિ જે આપી છે એ એક્ચ્યુઅલી સાધનની આકૃતિ આપી છે, આપણે એની દોરતા નથી. હવે એની અંદર બીજું એક આપણે નાનું પાત્ર લઈએ છીએ, આ રીતે અહીંયા આપણે લઈએ છીએ નાનું પાત્ર. આ પાત્ર છે, આ પાત્ર કેવું છે? તો તાપમાનની આપલે કરેલું છે, કન્ડક્ટિવિટી. કન્ડક્ટિવિટી એટલે શું થાય? અંદર જે ગરમી વરાળ જે બને છે એ વરાળ અથવા તો એ ઉષ્મા શેમાં જતી રહે છે? પાણીમાં જતી રહે છે. અહીંયા એ સમયે થર્મોમીટર લેવામાં આવે છે, થર્મોમીટર લેવામાં આવે છે, અને એ થર્મોમીટર ની અંદર આપણે અહીંયા કાપા અંકિત કરેલા હશે. એ સમયે ધારો કે આટલે જે શરૂઆત તાપમાન લઈએ T1, જે હોય નીચે હોય ઉપર હોય કોઈ લેવા દેવા નથી. જ્યારે પાત્ર અંદર લેવામાં આવે છે તે સમયે પાણીનું તાપમાન આપણે T1 નોંધી લઈએ છીએ. હવે આ સ્ટીલની અંદર બીજું એક નવું પાત્ર જે છે, જે પાત્ર કેવું હોય છે? પણ સ્ટીલનું હોય છે. શેનું હોય છે? સ્ટીલનું. અને પાત્રનો મુખ્ય હેતુ શું છે? કે જ્યારે એમાંથી જે ઊર્જા મળે છે એ ઊર્જા આ મોટા પાત્રની અંદર આવી જાય છે. આ પાત્રની અંદર આપણે અહીંયા એક વાયુ પાત્ર દ્વારા ઓટુ વાયુ દાખલ કરવામાં આવે છે ઊંચા દબાણે. પ્રેશર આપવામાં છે, ઓટુ વાયુ અંદર દાખલ થાય છે. અહીંયા બળતણ તરીકે એક પદાર્થ લેવામાં આવે છે, અને એને શું મૂકેલું હોય છે? સ્પાર્કી મૂકેલું હોય છે. અને સ્પાર્કિંગના છેડા આ રીતે પ્લસ અને માઇનસ સાથે જોડેલા હોય છે. અહીંયા શું હોય છે? સ્પાર્ક હોય, સ્પાર્કર. દાખલા તરીકે આપણે વાત કરીએ સ્પાર્કર તરીકે ગેસ લાઇટર. હવે જેવો સીધો વાયુ દાખલ થાય એની અંદર શું દાખલ થાય? ઓક્સિજન વાયુ દાખલ થાય. ઓક્સિજનની વાયુમાં જ્યારે સ્પાર્ક કરવામાં આવે છે ત્યારે બળતણ શું કરે? સળગે છે. રોકેટ બળતણની અંદર આપણે જુદા જુદા પ્રકારના વાયુ ભરેલા હોય છે, એવો એક બોમ્બ કેલોરીમીટરમાં શું હોય છે? એક સબસ્ટન્સ, જે પદાર્થનું બાળવાનું હોય એ સબસ્ટન્સ મૂકેલો હોય છે, બળતણ કરેલો હોય છે. અહીંયા સ્પાર્ક મૂકેલું છે, શું કહેવાય? સ્પાર્ક. એટલે જેવો સીધો પદાર્થ બળવા લાગે છે તો શું થાય છે? ગરમી ઉત્પન્ન થાય છે. એ ગરમીનું આનું અંદર શોષણ થાય છે. હવે જ્યારે ગરમીનું શોષણ થાય તો બધી જ ગરમી પાણીમાં ઝડપથી વાપરતી નથી અને એક સરખી નહીં વગડે. તો આપણે એક સરખી વગડવા માટે શું કરીએ છીએ? સ્ટરણ મૂકીએ છીએ. આવું એક સ્ટરણ મૂકી દઈએ છીએ. શું કહેવાય? સ્ટરણ. એ તો સ્ટરિંગ. જેવી સીધી ગરમી એની અંદર દાખલ થાય, ઉષ્મા દાખલ થાય, તો શું થાય? એ ઉષ્મા આ સ્ટરર વડે જ્યારે ગોળ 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 ફેરવીએ છીએ એટલે બધી ઉષ્મા શું થશે? અહીંયા સરખી ભાગે વહેંચાઈ જશે પાણીની અંદર.
એટલે પાણીનું તાપમાન થોડું વધશે કેટલું વધશે તો આટલું વધશે ધારો કે આ તાપમાન થયું તો મારું T2 તો બંને વચ્ચેનો ફેરફારને આપણે શું કહેવાય છે ડેલ્ટા T એ સમયે પ્રણાલીએ મેળવેલી ઉષ્મા Q બરાબર N ગુણ્યા C ગુણ્યા ડેલ્ટા T આવું સૂત્ર આપણે પડે છે પ્રણાલીએ મેળવેલી ઉષ્મા કે ગુમાવેલી ઉષ્મા એ કોઈ પણ પ્રકારની ઉષ્મા મેળવતો નથી કે ગુમાવતો નથી એટલે ક્યુ નું મૂલ્ય આપણે 0 લીધું તો પ્રણાલીમાં કોઈ પણ પ્રકારનું કાર્ય થતું નથી માટે W બરાબર 0 થશે તો એ સમયે ક્યુ બરાબર શું થશે n ગુણ્યા c ગુણ્યા ડેલ્ટા t હવે n બરાબર શું તો એના મોલ છે કેટલા મોલ વાયુના અણુ અંદર ડિઝોલ્વ થયા ઓગળ્યા c બરાબર શું કહેવાય તો આપણે ઉષ્મા ધારિતા કહેવાય છે આ ઉષ્મા ધારિતા બે પ્રકારે હોય કે તો અચળ દબાણે હોય કે તો અચળ કદે હોય આપણે અત્યારે અચળ કદે પડીએ છીએ અને ડેલ્ટા t બરાબર તાપમાનનો ફેરફાર આ સી નો શું કહેવાય છે સી તે કહેવાય છે એચ સી હીટ ઓફ એચ એસ સી જેને કહેવાય છે હીટ ઓફ સ્પેસિફિક કેપેસિટી મૂલ્યો જાણતા હોઈએ તો તાપમાનના ફેરફાર પરથી ક્યુનું મૂલ્ય જાણી શકાય છે ક્યુ એટલે ઉષ્મા જેને આપણે બોમ્બ કેલોરીમીટર નામના સાધન તરીકે ઓળખવામાં આવે છે એટલે પ્રણાલીમાં ઉષ્મા અચળ રહે છે ઉષ્મા ધારો કે બહાર જતી રહેતી હોત તો આપણે ફેરફાર ગણીએ ભલે સ્ટીલના પાત્રમાંથી ઉષ્મા અહીંયા આવે છે પણ આ ઉષ્મા આટલા ના આટલા ભરે છે કારણ કે તમારું આખું પાત્ર કેવું છે એડિયાબેટિક તમારું જે શું કહેવાય ગરમી એ બહાર જતી નથી એટલે અંદર અંદર ફર્યા કરે છે એટલે ક્યુ નું મૂલ્ય જોયો પાણી ભલે ગરમ થાય છે પણ ઉષ્મા અંદર અંદર શોષાતી હોવાથી પાણી પણ અચળ રહે છે અને કદ પણ અચળ રહે છે જો ઉષ્માનો ફેરફાર થતો ન હોય જો ડેલ્ટા વીનો ફેરફાર થતો ન હોય તો ક્યુ નું મૂલ્ય પણ શું થાય ઝીરો થાય એટલે કે આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ તો આંતરિક ઉર્જાનો ફેરફાર પણ શું થશે ઝીરો થશે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમ પ્રમાણે તો આખી આ જે રચના જે છે એને અચળ પદે ઉષ્મા માપવા માટેના સાધન જેને આપણે બોમ્બ કેલોરીમીટર નામના સાધન તરીકે ઓળખવામાં આવે છે તો બોમ્બ કેલોરીમીટર એટલે શું એની આ તમારી સમજૂતી ફરીથી આપણે વાત કરીએ છીએ આપણું આ એક પાત્ર હતું એ સ્ટીલનું પાત્ર હતું અંતરની બાજુ ચોરસ જો એનું સ્ટીલનું પાત્ર હોત તો ગરમી જેવી સીધી ઉત્પન્ન થાય કે સીધી સીધી બહાર નીકળી જાય પણ એની અંદર આપણે શું રાખી દીધું પ્લાસ્ટિકનું ઇન્સ્યુલેટર દીધું ઇન્સ્યુલેટરમાંથી શું થશે અંદરની ગરમી બહાર જશે નહીં એટલે ગરમી કેવી રહેશે અચળ રહેશે ત્યાર પછી આપણે એની અંદર બીજું એક નાનું પાત્ર લઈ લીધું એ પાત્ર પણ સ્ટીલનું હશે પણ એની આજુબાજુ કોઈ આપણે પ્લાસ્ટિકનું ઇન્સ્યુલેટર કે આવરણ લગાવેલું નથી મતલબ અંદરની ગહાર ગરમી બહાર ક્યાં જશે પાણીમાં જશે એટલે પાણીમાં દ્રાવ્ય થશે બીજો આપણે જરા જોઈએ તો અહીં આપણે શું કીધું સ્ટરર મૂક્યું છે કે જેવી સીધી ગરમી આ મોટા પાત્રમાં જાય એટલે ગરમીના કારણે પાણી હલોવાશે આમ ઊંચા થઈ જશે એટલે ગરમી શું થશે બધા ભાગની અંદર પાણીમાં સરખી રીતે વહેંચાઈ જશે અહીં આપણે થર્મોમીટર મૂકી જરૂર કાર્ય શું છે થર્મોમીટર શું કરે પાણીનું તાપમાન વધે છે શરૂઆત તાપમાન T1 જ્યારે ગરમી ઉત્પન્ન થાય છે ત્યારે તાપમાન ધીમે ધીમે વધે છે એ તાપમાન T2 આ બંને વચ્ચેનો તફાવત શું થશે ડેલ્ટા T થશે આપણે નાના પાત્રની અંદર આપણે વાયુ પાત્રની મદદથી ઓક્સિજન વાયુ દાખલ કરીએ છીએ તો કોઈ પણ વસ્તુને આપણે સળગાવવો હોય તો ઓક્સિજન વાયુની જરૂર છે એટલે ઓક્સિજન વાયુ દાખલ થશે
बर्तन असे स्पार्क करिए बर्तन सड़क पर असे ऑक्सीमाइडी आजरीमा એટલે શું થશે બળતણ જેવો સીધો પડશે એટલે ગરમી ઉત્પન્ન થશે ગરમી સીધી સીધી પાણી પર દાખલ થશે આ પાણી જે અરે આ હીટ જે ઉષ્મા જ્યારે પાણી પર દાખલ થશે ત્યારે પાણી ધીમે ધીમે ગરમ થશે એ પાણી ધીમે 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 આ થર્મોમીટરમાં ઉપર જશે એ સમય તરત તાપમાન T2 નો અધિરો બંને વચ્ચેનો તફાવત ડેલ્ટા T થશે પહેલા પરથી Q બરાબર N / C / ડેલ્ટા T તો N બરાબર વાયુનો મોલ છે તો N બરાબર શું થશે C * ડેલ્ટા T હવે cn બરાબર c ગુણ્યા ડેલ્ટા t બે પ્રકારનો ઉષ્મા પડશે એક પાણીની ઉષ્માધારિતા અને બીજું બોમ્બ કેલરીમીટરની ઉષ્માધારિતા તો આપણે લખી દઈએ કે ભાઈ q બરાબર c આપણે શું લઈ લઈએ પાણી ડેલ્ટા t બરાબર q આપણે શું લઈએ બોમ્બ કેલરીમીટર c બોમ્બ કેલરીમીટર ઇન્ટુ ડેલ્ટા t આ બંનેની વેલ્યુ પરથી જો ડેલ્ટા t તાપમાનનો ફેરફાર જો આપણે જાણતા હોઈએ તો q ની મૂલ્ય ઉષ્માનું મૂલ્ય જાણી શકાય છે જેને આપણે અચળ પદે બોમ્બ કેલરીમીટરની વ્યાખ્યા તરીકે ઓળખવામાં આવે છે એટલે કહેવાનો મતલબ શું છે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા ભૌતિક અથવા રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઊર્જાનો જે ફેરફાર જે છે એ ફેરફારને પ્રાયોગિક તકનીક દ્વારા માપવા માટેની પદ્ધતિને આપણે શું કહેવાય છે કેલરીમીટર તરીકે ઓળખાય છે અને એના માટે વપરાતા સાધનને શું કહેવાય છે બોમ્બ કેલરીમીટર તરીકે ઓળખવામાં આવે છે તો આપણો બોમ્બ કેલરીમીટર એટલે શું એની આપણે આ સમજૂતી પૂરી થઈ બરાબર ચાલો મિત્રો આટલું લખી કાઢો અથવા સ્ક્રીનશોટ પાડી દો આપણે નવી વ્યાખ્યા પર જઈએ છીએ કે ભાઈ પ્રક્રિયાની એન્થાલ્પી ફેરફાર એટલે શું બરોબર ચલો ઓકે હવે આપણે નવા પ્રશ્ન તરફ જઈએ છીએ ચલો મિત્રો નવો પ્રશ્ન આપણે લઈએ છીએ પછી મિત્રો આપણે દાખલા લેતા જઈશું પ્રક્રિયા સાથે સંકળાયેલ એન્થાલ્પી ફેરફાર સમજાવો જેના માટે સિમ્પલ છે ડેલ્ટા આર ઇન્ટુ એચ આર બરાબર શું કહેવાય છે રિએક્શન રિએક્શન એન્થાલ્પી તો એની વ્યાખ્યા બહુ સરળ છે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજોની એન્થાલ્પી માઇનસ નિપજોની એન્થાલ્પી માંથી પ્રક્રિયકોની એન્થાલ્પી બાદ કરવાથી મળતા ઉષ્માના ફેરફારને એન્થાલ્પી ફેરફાર ડેલ્ટા આર એચ કહે છે તો સાદું સિમ્પલ સૂત્ર છે મિત્રો ડેલ્ટા એચ બરાબર સિગ્મા ડેલ્ટા આર એચ પી માઇનસ સિગ્મા ડેલ્ટા આર એચ એચ પી માઇનસ એચ આર તો એચ પી બરાબર નિપજોની એન્થાલ્પી અને એચ આર બરાબર પ્રક્રિયકોની એન્થાલ્પી પી એટલે પ્રોડક્ટ પ્રોડક્ટ એટલે નિપજ
અને આર એટલે રિએક્શન, રિએક્શન એટલે પ્રતિક્રિયા, રિડ્યુસ, રિએક્ટ, રિએક્શન. દાખલા તરીકે આપણે જરા સમજીએ, અહીં આપણે એઆઈ અને બીઆઈ તરીકે પણ લખી શકાય. એઆઈ એઆઈ શું કહેવાય, સહગુણક કહેવાય. અહીં લખી દઈએ એઆઈ અને અહીંયા બીઆઈ. એઆઈ એટલે નિપજોના સમગુણો અને બીઆઈ એટલે પ્રક્રિયકોના સમગુણો. દાખલા તરીકે આપણે સમજીએ એક વ્યાખ્યા છે CH4 ગેસ. CH4 ગેસ વત્તા H2O 2O2 ગેસ ગીવ્સ CO2 ગેસ વત્તા 2H2O લિક્વિડ. આપણું આ સૂત્ર જે છે આ સૂત્રને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ડેલ્ટા RH બરાબર સિગ્મા AI HP માઇનસ સિગ્મા PI HR. હવે HP એટલે કોણ, પ્રોડક્ટ તરીકે કોણ છે, CO2 અને H2O. તો લખી દઈએ ડેલ્ટા RH CO2 વત્તા અને આ કેટલા છે 2 ડેલ્ટા RH H2O માઇનસ ડેલ્ટા RH. અહીંયા કેટલા છે, મિથેનિક જ છે, તો CH4 વત્તા અહીંયા કેટલા છે 2 ડેલ્ટા RH, શું થશે O2. તો આ રીતનું આપણું આખું આ સૂત્ર થશે. અહીંયા આપણે કૌંસ લીધી. તો AI અને PI શું છે, આપણે પહેલા પાઠ માં ભણી ગયા હતા, તત્વ યુગ મિતિ ગુણાંક એટલે સહગુણક. આપણે જો નિપજો તરીકે કોણ લઈએ, એટલે CO2 અને H2O. CO2 ની આગળ સહગુણક કઈ નથી, આપણે એક લીધો એટલે આપણે એક લખતા નથી. H2O ની આગળ સહગુણક કેટલા છે મિત્રો, 2. તો જો H2O ની આગળ આપણે કેટલા લખ્યા, 2. બીજું પ્રક્રિયક તરીકે કોણ છે, મિથેન. મિથેન ની આગળ કઈ નહીં એટલે કેટલા કહેવાય, 1. આપણે લખ્યા CH4. અને O2 ની આગળ કેટલા છે, 2. આપણે કેટલા લખ્યા, એટલે ટૂંકમાં નિપજો માઇનસ પ્રક્રિયકોનો જે ઉષ્માનો ફેરફાર મળે છે એને આપણે શું કહેવાય છે, એન્થાલ્પી ફેરફાર તરીકે ઓળખવામાં આવે છે. તો આ તમારો પ્રક્રિયા સાથે સંકળાયેલ એન્થાલ્પી ફેરફાર. હવે પ્રમાણિત એન્થાલ્પી એટલે શું, બીજો નાની વ્યાખ્યા છે પ્રક્રિયાની પ્રમાણિત એન્થાલ્પી. તો પ્રક્રિયાની પ્રમાણિત એન્થાલ્પી એટલે શું, તો આપણે જરા સમજીએ. પ્રક્રિયકોની પ્રમાણિત એન્થાલ્પી, તો જ્યારે પ્રક્રિયામાં ભાગ લેતા બધા જ પ્રક્રિયકો ઓછું 98 કેલ્વિન તાપમાને અને 1 bar દબાણે પોતાની મૂળ સ્થિતિમાં હોય તો તેને પ્રમાણિત એન્થાલ્પી કહે છે. એના માટેની સંજ્ઞા છે પ્રમાણિત એન્થાલ્પીની સંજ્ઞા બરાબર ડેલ્ટા આર એચ ઉપર 0 મતલબ પ્રમાણિત. દાખલા તરીકે આપણે કહીએ ઇથેનોલની વાત કરીએ તો ઇથેનોલની સ્થિતિ કઈ છે, પ્રવાહી. જ્યારે પ્રવાહી સ્થિતિમાં ઇથેનોલ તમને સમીકરણમાં આપેલો હોય
તો એ સમયે એન્થાલ્પી કુલ કેટલું લેવાનું છે 0 જો ઇથેનોલ પ્રવાહી સ્થિતિમાં આપેલું હોય તો ઇથેનોલની મૂળ અવસ્થા કઈ છે પ્રવાહી અને જો પ્રવાહી અવસ્થા આપેલી હોય તે સમયે ઇથેનોલની પ્રમાણિત એન્થાલ્પી પ્રમાણિત એન્થાલ્પી ડેલ્ટા આર એચ 0 બરાબર શું લેવાના 0 એટલે જે પદાર્થ પોતાની મૂળ સ્થિતિમાં હોય તો એ સમયે એની એન્થાલ્પીનું મૂલ્ય શું લેવાય છે 0 જેને આપણે શું કહેવાય છે પ્રક્રિયકોની પ્રમાણિત એન્થાલ્પી તરીકે ઓળખવામાં આવે છે તો મિત્રો ખાસ યાદ રાખજો હવે બીજી ત્રણ વ્યાખ્યાઓ લેવાની છે આપણે પ્રક્રિયકોની અવસ્થા દરમિયાન પ્રક્રિયકોની અવસ્થા દરમિયાન એન્થાલ્પી તો મિત્રો એ ત્રણ પ્રકાર પડે છે ગલન એન્થાલ્પી પછી બાષ્પાયન એન્થાલ્પી અને ત્રીજી છે ઉદ્ભવપાતન એન્થાલ્પી ઉદ્ભવપાતન એન્થાલ્પી ગલન કહેવાય ફ્યુઝન બાષ્પાયન કહેવાય વેપરાઇઝેશન અને ઉદ્ભવપાતન કહેવાય છે સબલિમેશન તો ગલન એન્થાલ્પી એટલે શું જે ઘન પદાર્થને ગરમ કરવાથી પ્રવાહીમાં રૂપાંતરણ થાય તેને કઈ એન્થાલ્પી કહેવાય ગલન એન્થાલ્પી તો એના માટે ડેલ્ટા એચ ફ્યુઝન હંમેશા શું પડે છે પ્લસ ગલન એન્થાલ્પીમાં હંમેશા ડેલ્ટા એચ નું મૂલ્ય શું પડે ધન પણ જો પ્રતિવર્તી પ્રક્રિયા હોય તો ડેલ્ટા એચ નું મૂલ્ય ઋણ મળશે એટલે પ્રવાહીમાંથી ઘન બને તો ક્યારે ઘન બને જ્યારે પર્યાવરણ ઉષ્મા ગુમાવે તો એનું મૂલ્ય શું થાય હંમેશા ઋણ બાષ્પાયન એન્થાલ્પીમાં શું થાય પ્રવાહીમાંથી શેનું ઉત્પાદન થાય વાયુમાં ત્યારે કઈ એન્થાલ્પી કહેવાય છે બાષ્પાયન અને ત્રીજી કઈ છે ઘનમાંથી સીધે સીધો શું બને વાયુ બને એને કઈ એન્થાલ્પી કહેવાય છે ઉદ્ભવપાતન એન્થાલ્પી એટલે ઘનમાંથી પ્રવાહી બને તો ગલન એન્થાલ્પી પ્રવાહીમાંથી વાયુ બને બાષ્પાયન એન્થાલ્પી અને ઘનમાંથી વાયુ બને એનો ઉદ્ભવપાતન એન્થાલ્પી